नमस्कार, मिड डे न्यूज में हूं अर्पिता पंड्या आपनो स्वागत करू छू। सौप्रथम जोई अत्यारना मुख्य समाचार। जीएसटी विधेयक मामले समर्थन मेळवा नाणामंत्री अरुण जेटली आजे राज्यना नाणामंत्रीओ साथे योजशे बैठक। संसदना चालू सत्रमां विधेयक पसार थवानी सरकारने आशा। आजे 17मा कारगिल युद्ध विजय दिवसे कृतज्ञ देश वीर शहीद सपूतोने करी रह्यो छे याद। पाकिस्तानना कब्जामांथी कारगिल पाछू लेता जान न्योछावर करनार शहीदोने संरक्षण मंत्रीए आपी पुष्पांजलि। गुजरात पण पोताना 6 जेटला शहीद वीरोने आपी रह्यु छे श्रद्धांजलि। शिक्षण गुणवत्ता सुधारवा राज्यभरना शिक्षकोनी उपचारात्मक तालीमनो मुख्यमंत्रीना हस्ते प्रारंभ। बाइसाइकना माध्यमथी आप्यु मार्गदर्शन। 10 ऑगस्ट सुधी 2 लाख उपरांत शिक्षको लई रह्या छे भाग। वरसाद खेंचाता भर चौमासे पाणीनी विकट स्थितिने लईने सरकारे हाथ धर्यु आयोजन। खास करीने सौराष्ट्र माटे आगामी 10 दिवसमां पाणी पहोंचाडवानो एक्शन प्लान घडવા ઉચ્ચ અધિકારીઓને પાણી પુરવઠા મંત્રી વિજય રૂપાણીનો આદેશ। ગુજરાતભરમાં આગામી 2-3 દિવસમાં સંતોષકારક વરસાદ થવાની આગાહી આપતું હવામાન ખાતું। છેલ્લા 24 કલાકમાં 25 જિલ્લાના 88 તાલુકાઓમાં થયો નોંધપાત્ર વરસાદ। સાબરકાંઠા પર વિશેષ મેઘમહેર। પંચમહાલ જિલ્લાની આદિવાસી તીરંદાજ પ્રેમિલા બારિયાએ દક્ષિણ કોરિયાના સિઓલમાં તીરંદાજીમાં જીત્યો વધુ એક મેડલ। 4th યુથ ઇન્ટરનેશનલ આર્ચરી ફિએસ્ટા 2016માં મિક્સ ઇવેન્ટમાં બ્રોન્ઝ બાદ ટીમ ઇવેન્ટમાં રાજસ્થાન અને ઝારખંડના ખેલાડી સાથે કબજે કર્યું સિલ્વર મેડલ। સમાચાર વિગતવાર જોઈએ। लांबा समयथी लटकी पड़ेलू जीएसटी बिल संसदना आ सत्रमां पसार थई शके छे। राज्यना नाणामंत्रीओ साथे आजे केन्द्रीय नाणामंत्री अरुण जेटली बैठक योजवाना छे, जेमां सहमति सधाय तेवी शक्यता छे। सदनमां शुं समीकरणो रचाया छे, शुं लाभ थशे अने आ बिलथी अने आ बिल पर विपक्षनुं केवुं वलण छे, आवो नजर करीए अमारा खास अहेवाल पर। સૌથી મોટા આર્થિક સુધારણા તરીકે માનવામાં આવતા વસ્તુ અને કર અથવા જીએસટી બિલ પર સરકાર અને વિભિન્ન રાજકીય પાર્ટીઓ સાથે ચર્ચા અને બહુમતી માટેના પ્રયાસ રંગ લાવી રહ્યા છે। સરકાર આ મામલે સર્વસંમતિ સાધવા પ્રયત્ન કરી રહી છે। સરકારને વિશ્વાસ છે કે આ સત્રમાં જીએસટી બિલ પર ચર્ચા બાદ બિલ પાસ કરી દેવામાં આવશે। સલાહકાર સમિતિ દ્વારા રાજ્યસભામાં આ બિલ રજૂ કરવાની તૈયારી કરી દેવાઈ છે અને તેના પર ચર્ચા કરવા માટે 5 કલાકનો સમય પણ નક્કી કરાયો છે। અમે એક સર્વસંમતિ બના રહે કે જબ જીએસટી પાસ કરવાને કે લીએ બહોત સે મુખ્યમંત્રી રાજ્યો કે બહોત સે મુખ્યમંત્રી ભાજપા શાસિત રાજ્યો કે તો કહી રહે હૈ જો ભાજપા શાસિત રાજ્ય નહીં હૈ વો ભી કહે રહે હૈ ચાહે પશ્ચિમ બંગાળ હો ઓડિશા હો બિહાર હો ઉત્તર પ્રદેશ હો વો ભી કહે રહે હૈ જીએસટી जितना जल्दी पास होगा देशहित में होगा। तो हम ये सर्वसम्मति बनाने का प्रयास कर रहे हैं और हम पूरा प्रयास कर रहे हैं कि इस मानसून सत्र में जीएसटी बिल को पास कराएं। सरकार नो दावो छे कि बंगाल बिहार ओडिशा अने उत्तर प्रदेश जेवा बिन भाजप शासित राज्य पण जीएसटी ना पक्ष में छे। बिल पर सामान्य सहमति साधवा माटे केंद्रीय नाणामंत्री अरुण जेटली अने संसदीय कार्यमंत्री अनंत कुमार राज्यसभाना विपक्षना नेता गुलाम नबी आजाद अने उपनेता आनंद शर्मा साथे पण मुलाकात करी चुक्या छे। कांग्रेसे पहला ज आ बिल पर 3 सुधारानी भलामण करी हती, जेमां टेक्सना दर नक्की करवानी वात पण सामेल हती। पण सरकारनुं कहेवुं छे के आ मुद्दो व्यवहारू नथी। तो बीजी तरफ कांग्रेसे बिल पर चर्चा करवानी तैयारी पण दर्शावी छे। जो के राज्यसभानी चूंटणी बाद सदनमां समीकरण बदलाया छे अने हवे कांग्रेस वगर पण नाना दळोनी मददथी सरकार बिल पास करवानी स्थितिमां छे। जीएसटी जो नेशनल इंटरेस्ट में बिल है उसको अगर सबको वो सहमति से कर दी है तो उसके लिए हम तैयार हैं। महत्वपूर्ण छे के हाल राज्यमां घणी चीज वस्तुओं पर करना दर अलग अलग छे। जीएसटी लागू थया बाद आखा देशमां करना दर एक सरखा हशे, जेना कारणे चीज वस्तु सस्ती मळशे। जो के जीएसटी ना दर शुं हशे तेने लईने हजु सुधी अंतिम निर्णय लेवायो नथी। दूरदर्शन समाचार अमदावाद। ભારતના રાષ્ટ્રપતિ તરીકે પ્રણવ મુખર્જીએ હવાલો સંભાળ્યાને 4 વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે અનોખું સંગ્રહાલય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ખુલ્લું મુકાયું છે, ત્યારે આ પ્રસંગે રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ શું કહ્યું અને આ સંગ્રહાલયની શું વિશેષતાઓ છે, નજર કરીએ અમારા વિશેષ અહેવાલ પર।
राष्ट्रपति संग्रहालय उद्घाटन समारोह दरमियान राष्ट्रपति जणाव्युं हतुं के जनता और राष्ट्रपति भवन वच्चे नुं अंतर मारा कार्यकाल दरमियान घट्युं छे। राष्ट्रपति भवन संग्रहालय लोको सुधी पहोंचाडवुं ए मारा माटे सौथी मोटी सिद्धि छे। आ प्रसंगे विविध पुस्तक विमोचन कार्यक्रमों पण योजाया हता। आई एम हेपी टू से एट दी कंक्लूजन ऑफ दी फोर इयर्स दैट टू सम एक्सटेंट वी हैव बीन एबल टू ओपन द डोर टू द कॉमन पीपल ऑफ दिस कंट्री एंड टू माय माइंड द ट्रांसफॉर्मेशन व्हिच टुक प्लेस हियर एंड द मैग्निफिशेंट हॉल ऑफ दरबार हॉल द हाई कॉलम्स The glittering chandeliers, the marble walls are the mute witness of the revolution in Indian history in the contemporary period. प्रधानमंत्री नरेंद्र मोदीए राष्ट्रपति ने चार वर्ष पूर्ण करवा पर शुभेच्छा पाठवी अने जणाव्युं के अलग अलग राजकीय पृष्ठभूमि होवा छतां तेमणे सरकारनी तमाम नीतिओने राष्ट्रपति भवन द्वारा अमली करी छे। मेरा राजनीतिक बैकग्राउंड अलग है, राष्ट्रपति जी का राजनीतिक बैकग्राउंड अलग है, लेकिन लोकतंत्र में भिन्न विचार प्रवाहों से पले बड़े व्यक्ति भी किस प्रकार से कंधा मिलाकर के काम कर सकते हैं, ये राष्ट्रपति जी के पास रह करके हर पल हम अनुभव कर सकते हैं। एक प्रकार से भारत सरकार की सारी योजनाओं को मिनिएचर रूप में यहां पर लागू करने का भरपूर प्रयास राष्ट्रपति जी ने किया है। किसी और दल के व्यक्ति की सरकार हो, उसके बावजूद भी उस सरकार के कार्यक्रम राष्ट्रपति भवन के भी कार्यक्रम बनने चाहिए, ये ऊंचाई आदरणीय प्रणवदाही दिखा सकते हैं और इसलिए मैं उनका हृदय से वंदन करता हूं, अभिनंदन करता हूं। डिजिटल अने आधुनिकीकरण थी सज आश्रे 10,000 स्क्वेर फीट में तैयार करवामां आवेला राष्ट्रपति भवन संग्रहालय में भारतना प्रथम राष्ट्रपति डॉक्टर राजेंद्र प्रसाद थी लईने अत्यार सुधीना तमाम राष्ट्रपतिना इतिहास ने आवरी लेवामां आव्या छे। संग्रहालय में विविध राष्ट्रपतिना कार्यकाल दरमियान मळेली भेट अने कलाकृतिओ ने पण मूकवामां आवी छे। 2 ઓક્ટોબર થી આ સંગ્રહાલય ને જનતા માટે ખુલ્લું મૂકવામાં આવશે। દૂરદર્શન સમાચાર અમદાવાદ। દેશ આજે કારગિલ યુદ્ધમાં પોતાના પ્રાણની આહુતિ દેનારા દેશના વીર સપૂતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યો છે। 1999માં આજના દિવસે ભારતીય જવાનોએ પાકિસ્તાનને ધૂળ ચટાડી કારગિલને ફરી પોતાના કબજામાં લઈ લીધું હતું। કારગિલ યુદ્ધની 70મી વર્ષગાંઠ પર દેશભરમાં અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે। સેના પ્રમુખ જનરલ દલવીર સિંહે દ્રાસમાં યુદ્ધ સ્મારક પર શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી, તો આ બાજુ વિજય દિવસની ઉજવણી સમયે નવી દિલ્હીમાં ઇન્ડિયા ગેટ પર રક્ષામંત્રી મનોહર પરિકરે ત્રણેય સેનાના પ્રમુખો સાથે કારગિલના શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી। As far as we are concerned, we have ensured that the border is kept sealed and no infiltration bid is successful. Our job we are doing properly and I don't think there is many encounter these days. આજના વિજય દિવસે આખો દેશ વીર શહીદોને યાદ કરીને તેમને શ્રદ્ધાંજલિ અર્પી રહ્યો છે, ત્યારે ગુજરાતના શહીદોને પણ શ્રદ્ધાંજલિનો જોઈએ આ એક વિશેષ અહેવાલ। 26 જુલાઈ 1999, દુશ્મન દેશની નાપાક મનશાને નેસ્તનાબૂદ કરી ભારતીય જવાનોએ કારગિલ યુદ્ધમાં વિજય પ્રાપ્ત કર્યો। આ દિવસને વિજય દિવસ તરીકે મનાવાય છે, જે ભારતીય ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે કંડારાઈ ગયો। -13 ડિગ્રી તાપમાન હતું ત્યારે પાકિસ્તાનના ઓચિંતા હુમલાની જાણ થઈ અને તરત જ ભારતીય ભૂમિ સેનાએ લગભગ 2 લાખની ટુકડીઓ સાથે ઓપરેશન વિજયની શરૂઆત કરી। આશરે 3 મહિના સુધી આ યુદ્ધ ચાલ્યું હતું, જેમાં દેશના અનેક વીર સપૂતોએ શહીદી વોરી હતી।
मां भूमिनी रक्षा काजे પોતાના શિરે શહીદી વહોરી લેનારા જવાનોમાં ગુજરાતની ધરતી પર જન્મ લેનારા 6 જેટલા સપૂતો પણ સામેલ છે જેમણે દેશની રક્ષાને પ્રાધાન્ય આપી પોતાના જીવ ન્યોછાવર કરી દીધા ત્યારે આવા શહીદ જવાનોને આજે ગામના લોકો યાદ કરીને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે આ શહીદોની યાદમાં અરવલ્લી જિલ્લાના કિશનગઢ ગામના કાંતિજી સુખાજી કોટવાળ સાબરકાંઠાના કંઠારિયા ગામના જવાન એવા શૈલેશ નીનામા અને કપડવંજ તાલુકાના નિમાલી ગામના દિનેશ વાઘેલાને ગ્રામજનો વંદન કરીને શ્રદ્ધાંજલિ અર્પી રહ્યા છે શહીદ થઈ ગયા છે લડાઈ કરતા ગોળી ખાઈને કારગિલમાં શહીદ થઈ ગયા અમે પરતેના ગર્વ છે મારો સોકો દેશ માટે શહીદ થયો બચપણથી જેને દેશની સેવા કરવાની બહુ તમન્ના હતી મારા પિતાજી કારગિલના યુદ્ધમાં શહીદ થઈ ગયા એમાં અમારા પૂરા પરિવારને ગર્વ છે તેમજ મારો ભાઈ પણ એકવાર ફરી આ જ રીતે ફોર્સમાં જોડાઈ અને દેશની સેવા બજાવી રહ્યો છે અત્યારે આ જવાનોની યાદમાં ગ્રામજનોએ પોતપોતાના ગામમાં રહેલી પ્રાથમિક શાળાનું નામ પણ શહીદોના નામ પરથી રાખ્યું છે સાથોસાથ શાળાના પટાંગણમાં બનાવવામાં આવેલા વીર સ્મારકને નમન કરી ગૌરવ અનુભવી રહ્યા છે 1999માં જે કારગિલનો યુદ્ધ થયો તેમાં કંથારિયા ગામના શૈલેશભાઈ નિનામા બિહાર રેજિમેન્ટમાં સિપાઈ તરીકે ફરજ બજાવતા હતા અને તે વખતે ત્યાં કારગિલમાં શહીદ થયા એના માનમાં કંથારિયા પ્રાથમિક શાળાનું નામ એના નામ ઉપરથી પાડવામાં આવ્યું છે નિનામાં શૈલેશકુમાર કાવાજી કારગિલ યુદ્ધ વખતે લડતા લડતા ત્યાં શહીદ થઈ ગયા તારીખ 30/6/1999ના રોજ તો એમના અમારા પત્રિકા માટે અમને બહુ ગર્વ છે ને એમનો જે મરણ દિવસ આવે છે એ વખતે અમે એમને ધામધૂમથી ઉજવીએ છીએ દેશ માટે પોતાના જીવની ચિંતા કર્યા વગર દેશના સપૂતોએ પોતાના જીવનનું બલિદાન આપ્યું આજે સમગ્ર દેશ આ સપૂતોને શ્રદ્ધાંજલિ આપીને ગૌરવ અનુભવી રહ્યો છે દૂરદર્શન સમાચાર અમદાવાદ જમ્મુ કાશ્મીરના નૌગામમાં ભારતીય જવાનોએ ઘૂસણખોરી કરી રહેલા 4 આતંકીઓને ઠાર કર્યા છે જ્યારે 1 આતંકીને જીવિત પકડી પાડવામાં આવ્યો છે સમગ્ર વિસ્તારને સેના દ્વારા કોર્ડન કરી દેવામાં આવ્યો છે ઉત્તરી કાશ્મીરનો આ જંગલ વિસ્તાર છે જ્યાં સેના અને આતંકી વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું અહીંથી પાકિસ્તાનની સીમા ખૂબ જ નજીક હોવાથી આતંકીઓ આ વિસ્તારથી ઘૂસણખોરીના પ્રયાસ કરે છે સેનાનું ઓપરેશન હજુ પણ ચાલુ છે જે આતંકીને પકડી પાડવામાં આવ્યો છે તેની તપાસ કરવામાં આવી રહી છે બીજી તરફ કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી કિરણ રિજિજુએ જણાવ્યું હતું કે આતંકીને જીવિત પકડી પાડવો એ મોટી સફળતા છે કેન્દ્ર સરકારે 7મા પગાર પંચ માટે જાહેરનામું બહાર પાડી દીધું છે કેન્દ્રીય કર્મચારીઓને ઓગસ્ટ મહિનામાં સુધારા સાથેનું વેતન મળશે આશરે 48 લાખ કેન્દ્રીય કર્મચારીઓને આનો લાભ મળશે જ્યારે 52 લાખ પેન્શનર્સને 7મા પગાર પંચનો લાભ મળશે ન્યૂનતમ વેતન 7000થી વધારીને 18000 પ્રતિમાસ કરવામાં આવ્યું છે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે શિક્ષણની ગુણવત્તામાં અભિવૃદ્ધિ માટે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત શિક્ષકો માટેના રાજ્યવ્યાપી વાંચન લેખન ગણન અને નિદાન ઉપચારાત્મક તાલીમનો ગાંધીનગરથી બાયસેક દ્વારા વિડીયો કોન્ફરન્સથી પ્રારંભ કરાવ્યો હતો 10 ઓગસ્ટ સુધી ચાલનારી તાલીમમાં 1-8 ધોરણના તમામ 2,01,000 શિક્ષકો ભાગ લેવાના છે આનંદીબેને જણાવ્યું હતું કે ઈશ્વર દરેક બાળકને સમજણ શક્તિ સાથે જ જન્મ આપે છે શિક્ષકોનું દાયિત્વ છે કે તે સમજણ શક્તિને આકાર આપે તબક્કાવાર યોજાનારી તાલીમના પ્રથમ તબક્કામાં 53,000થી વધુ શિક્ષકો 261 જેટલા બ્લોક રિસોર્સ સેન્ટર પર તાલીમ લઈ રહ્યા છે વરસાદ ખેંચાતા ભર ચોમાસે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પાણીની વિકટ સ્થિતિ પ્રવર્તી રહી છે ત્યારે ગઈકાલે ગાંધીનગરમાં રાજકોટ જામનગર જૂનાગઢ કોર્પોરેશનના પદાધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી આ અંગે માહિતી આપતા પાણી પુરવઠા મંત્રી વિજયભાઈ રૂપાણીએ જણાવ્યું કે અમરેલી અને ભાવનગર સિવાયના જિલ્લાઓમાં ડેમોમાં પાણી ઘણું ઓછું છે ત્યારે આગામી 10 દિવસમાં સૌરાષ્ટ્રમાં પાણી પહોંચાડવા એક્શન પ્લાન ઘડવાનો આદેશ ઉચ્ચ અધિકારીઓને અપાયો છે આજની મીટિંગ સ્પષ્ટ હતી કે જો સૌરાષ્ટ્રના ડેમમાં પાણી ન આવે તો જે લોકલ સોર્સમાંથી પાણી આપવાનું જે અત્યારે ચાલી રહ્યું છે એની જગ્યાએ બીજું પાણી ક્યાંથી લાવવું અને કેવી રીતે આપવું એનો વિચારનું પ્લાનિંગ 10 દિવસમાં થઈ જશે
અને આખો એક્શન પ્લાન બનાવવામાં આવશે। गुजरातभरना आकाश में वरसादी वादळोनी जमावट ने पगले हवामान विभागे आगामी 3-4 दिवस में गुजरात प्रदेश तथा सौराष्ट्र कच्छ सहित समग्र गुजरात में भारे वरसादनी आगाही व्यक्त करी छे। छेल्ला 24 कलाक में 25 जिल्लाना 88 तालुकाओं में मेघमहर थई हती। सौथी वधु वरसाद साबरकांठाना पोशीनामा 78 मिलीमीटर थयो हतो। गुजरात में गत 1 जून थी 23 जुलाई वरसादनी वात करवामां आवे तो गुजरात राज्य में मात्र 26% वरसाद नोंधायो छे, त्यारे वातावरण में साइक्लोनिक सर्क्युलेशन ना पगले आगामी 3-4 दिवस में समग्र गुजरात में भारे वरसादनी आगाही हवामान विभाग द्वारा करवामां आवी छे। इस साल का अगर मॉनसून सीजन देखे तो गुजरात 1 जून से लेकर टिल 25 जुलाई तक गुजरात स्टेट में ओनली 26% बारिश हुआ है, 26% ऑफ द सीजनल एवरेज। एंड गुजरात रीजन में डेफिसिट है 42%, सौराष्ट्र कच्छ में डेफिसिट है 56%। अभी जो करंट जो सिनेप्टिक सिचुएशन ऐसा है कि एक साइक्लोनिक सर्कुलेशन वेस्ट एमपी एंड एडजॉइनिंग ईस्ट राजस्थान के ऊपर पड़ा है, एक्सटेंडिंग अप टू 2.1 किलोमीटर एएसएल। तो इसके चलते हम एक्सपेक्ट करते हैं कि नेक्स्ट 3-4 डेज में बारिश होगा, खासकर गुजरात रीजन में जो ईस्ट सेंट्रल गुजरात एंड नॉर्थ गुजरात रीजन है उसमें अच्छा बारिश होने का उम्मीद है। डे 3 और डे 4 में हैवी रेनफॉल होने का भी उम्मीद है गुजरात रीजन में, खास करके ईस्ट सेंट्रल गुजरात और नॉर्थ गुजरात में, इतना हम कह सकते हैं। 56% डेफिसिट है गुजरात सौराष्ट्र कच्छ में और गुजरात रीजन में 42% डेफिसिट है। तो ये 4-5 दिन में मेकअप नहीं हो सकता, बट अगस्त के लिए हमको वेट करना पड़ेगा। पंचमहाल जिल्लानी आदिवासी तीरंदाज प्रेमिला बारियाए दक्षिण कोरियाना सियोल खाते रमाई रहेली 4th यूथ आर्चरी इंटरनेशनल फिएस्टा 2016 टूर्नामेंट में देश माटे वधु एक मेडल जीत्यो छे। गर्ल्स टीम इवेंट में प्रेमिलाए राजस्थान अने झारखंडनी खिलाड़ियों साथे मळीने सिल्वर मेडल जीती गुजरात ने गौरव अपाव्यु छे। आ अगाउ आज टूर्नामेंट में प्रेमिलाए मिक्स टीम इवेंट में ब्रॉन्ज मेडल जीत्यो हतो। पंचमहाल जिल्लानी प्रेमिलाए नडियाद स्पोर्ट्स एकेडमी में तालीम लीधी होवाथी नडियाद में खुशीनो माहौल छे। पाटण जिल्लामां सर्व शिक्षा अभियान अंतर्गत टीच मिशन द्वारा दिव्यांगो अने मानसिक विकलांग बाळकोने शिक्षणनी शरूआत करावामां आवी रही छे, जेमां जिल्लाना 2700 जेटला बाळकोने सरकारना शिक्षण विभाग द्वारा तालीमार्थीओ द्वारा खास शिक्षण आपवामां आवी रह्युं छे। सामान्य बाळकोनी जेम ज जिल्लाना दिव्यांग विकलांग बाळकोने पण शिक्षण मळी रहे ते हेतुथी टीच मिशन हेठळ शिक्षकों द्वारा आवा बाळकोने शिक्षण आपवानो अनोखो प्रयास हाथ धरायो छे, जेमां रिसर्च शिक्षक द्वारा दिव्यांग मुकबधिर बाळकोने शाळामां अने तेमना घरे जईने मेग्निफाइंग बुक ग्लास तेमज सांकेतिक भाषामां शिक्षण आपवामां आवी रह्युं छे। विशिष्ट शिक्षकों एटले के रिसोर्स टीचर और बीआरपी हाल कार्यरत छे। जिल्ला में 670 जेटला अंध अपंग अने मंदबुद्धि जेटला बाळकों ने अमे व्हीलचेर ट्राइसिकल अने श्रवण यंत्रों अमे वितरण करवामां आव्या छे। विद्यार्थियों पैकीना केटलाक दिव्यांग विद्यार्थियों मंदबुद्धिना विद्यार्थियों अने अंध अपंग विद्यार्थियों माटे पाटण जिल्लामां एसएसए अंतर्गत तालीमनो आयोजन करवामां आव्युं हतुं, जेमां 38 जेटला शिक्षकोए भाग लीधो हतो। खास करीने हवे रेम्प बनावो ने आ बधुं जे दिव्यांग बाळकों माटे शाळाओमां अने बधी जग्याओ उपर आपणे कार्यवाही करीए ज छीए, एना अनुसंधानमां एक आ वधारानुं के दिव्यांग विद्यार्थीने के अंध अने मंद बाळकना बुद्धिना बाळकने भणावा माटे શું વિષય નોંધાવેલા છે અને એ નોંધાયેલા પૈકીના 2700 વિદ્યાર્થીઓને જે શિક્ષણ કાર્ય કરે છે એવા શિક્ષકોને અમે આમાં સાંકળ્યા હતા। संघ प्रदेश सेलवास में शिक्षण विभाग द्वारा विद्यार्थियों डेटाबेस कलेक्शन करवा टाउन हॉल खाते एक शिबिर आयोजन कर आ शिबिर में माध्यमिक और प्राथमिक शिक्षण विभाग और सर्व शिक्षा अभियान सत्वरे प्रदेश की तमाम शाला विद्यार्थियों डेटाबेस एकत्र कर आ डेटाबेस ने यूडायस लिंकअप कर मुख्यत्व विद्यार्थियों व्यक्तिगत महिती आधार साथ लिंक थे सौ महत्वपूर्ण डायरेक्ट बेनिफिट ट्रांसफर सीस्टम थकी विविध स्कॉलरशिप साथे पण आ माहिती लिंक करવામાં આવશે। जितनी भी डीपीटी है डायरेक्ट बेनिफिट
जो ट्रांसफर सिस्टम की जो जितनी भी स्कॉलरशिप वगैरह जो इंसेंटिव है उसको भी इस इंफॉर्मेशन के साथ जोड़ा जाएगा। तो सभी दादरा नगर हवेली के सभी प्राथमिक माध्यमिक एवं उच्चतर माध्यमिक विद्यालय गवर्नमेंट गवर्नमेंट एडेड एवं प्राइवेट सभी के प्राचार्य एवं एक एक अध्यापक प्रतिनिधित्व यहाँ पर उपस्थित हुए हैं, जिनको कि इस कार्यशाला के माध्यम से इस स्टूडेंट्स डेटा कैप्चर को किस प्रकार हमें तैयार करना है उसके बारे में ज्ञान दिया जाएगा। ગુજરાતના સૌથી છેવાડાના ડાંગ જિલ્લાના 98% આદિવાસી વસ્તી ધરાવતા વિસ્તારમાં વાસ્મો દ્વારા ગામે ગામ ભૂગર્ભ ટાંકાઓ બનાવવામાં આવી રહ્યા છે। ભૂગર્ભ ટાંકાઓનો ઉપયોગ વરસાદના પાણીનો સંગ્રહ કરવા માટે થાય છે। ભૂગર્ભ ટાંકાઓમાં સંગ્રહ કરાયેલા વરસાદી પાણીનો ઉનાળાના સમયમાં ઉપયોગ કરવામાં આવે છે। છેવાડાના વિસ્તારમાં વસતા લોકો ઉનાળાના સમયમાં પાણીની સમસ્યાથી પરેશાન બને છે ત્યારે આવા ભૂગર્ભ ટાંકાઓ તેવા વિસ્તારમાં આશીર્વાદરૂપ સાબિત થાય છે। વોટર એન્ડ સેનિટેશન મેનેજમેન્ટ ઓર્ગેનાઇઝેશન વાસ્મોના યુનિટ મેનેજરે જણાવ્યું હતું કે આજ સુધીમાં ડાંગમાં 9 કરોડથી વધુના ખર્ચે 7,126 ભૂગર્ભ ટાંકાઓ બનાવવામાં આવ્યા છે। જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ વાસ્મો આહવા અમારી કચેરી દ્વારા વરસાદી પાણીના સંગ્રહ માટેના સ્વતંત્ર ટાંકાઓ આજ સુધીમાં 7,126 પૂર્ણ, છેલ્લા 2 વર્ષમાં 2,505 ટકાઓ પૂર્ણ કર્યા, છેલ્લા 2 વર્ષમાં એનો ખર્ચનો આંકડો 9,73,00,000 જેવો થાય છે। મહિલાઓ પર વધતા દુષ્કર્મ અને જાતીય શોષણના કિસ્સા સામે મહિલા પોતાનું રક્ષણ કરી શકે તે માટે પંચમહાલ જિલ્લા કાનૂની સેવા કેન્દ્ર દ્વારા પંચમહાલની કોલેજો અને શાળાઓમાં ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે। આ સેમિનારમાં કરાટેમાં બ્લેક બેલ્ટ ચેમ્પિયન, જજો, કાયદાના નિષ્ણાતો, વકીલો દ્વારા મહિલાઓને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે। જાતીય શોષણના હુમલા વખતે રક્ષણ માટે જુદી જુદી ટેકનિકોનું પ્રદર્શન પણ બતાવવામાં આવ્યું હતું। તો મહિલા સાથે જો આવો કોઈ બનાવ બને તો કાયદાની મદદ કેવી રીતે લઈ શકાય અને કયા કયા કાયદાની જોગવાઈઓ છે તેની પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી। આ સેમિનારથી કોલેજ અને શાળાની યુવતીઓમાં સેલ્ફ ડિફેન્સ માટેના આત્મવિશ્વાસમાં પણ વધારો થશે। કેવી રીતે કરાટેથી આપણે આપણું રક્ષણ કરી શકીએ છીએ એમને અમને સારી માહિતી આપી, એના દ્વારા અમને ખ્યાલ આવ્યો કે કરાટે શીખવાથી આપણે આપણું જાતીય સંરક્ષણ કરી શકીએ છીએ। કોલેજમાં ભણવા માટેની ગર્લ્સ માટે ખાસ કરીને એવા એન્ટી સોશિયલ એક્ટિવિટીઝ સામે જાગૃતિ થાય અને સાથે સાથે એમને સ્વરક્ષણની તકનીકો પણ શીખવા માટે મળે તે માટે પંચમહાલ અને મહીસાગર બંને જિલ્લાઓના તમામ હાઈસ્કૂલ્સ, કોલેજો અને આઈટીઆઈમાં આ વિષય ઉપર કાનૂની જાગૃતિ શિબિર રાખવામાં આવ્યા છે। પંચમહાલ ડીએલએસએસ કાનૂની સેવામાં અમે તાલીમ આપીએ છીએ હરેક ગર્લ્સને ડિસ્ટ્રિક્ટ વાઇઝ, અને એમાં પંચ, બ્લોક, કિક હરેક વસ્તુ શીખવવામાં આવે છે। અત્યારના સમયના યુવાનો વિદેશી સંગીત તરફ વળી રહ્યા છે ત્યારે સુરતના 90 વર્ષના વૃદ્ધો મોટી ઉંમરે પણ શાસ્ત્રીય સંગીતને જીવંત રાખી રહ્યા છે અને પોતાનો વારસો આવનારી પેઢીને હસ્તગત કરી રહ્યા છે। જોઈએ આ અનોખા સંગીત પ્રેમીનો આ અહેવાલ। ધ્રુજતા કરચલીઓ વાળા હાથ, છતાં એક પણ સૂર આમથી તેમ ન થાય, આ જ તો ખાસિયત છે સૌથી મોટી ઉંમરના આ સંગીત વિશારદની। શહેરના કાંઠા વિસ્તારના ભીમપોરના પ્રભુભાઈ ભગત જે અહીંના લોકોમાં પ્રભુભક્તા નામે ઓળખાય છે, સંગીતને સાધના બનાવી અનોખી રીતે તેની પૂજા કરે છે। 90 વર્ષની ઉંમરે પ્રભુકાકા રોજનો 3 કલાકનો સમય કાઢીને સંગીત પ્રેમી બાળકો અને યુવાનોને વિનામૂલ્યે સંગીતના પાઠ ભણાવી અનોખી સેવા કરી રહ્યા છે। સાથે જ ગિટાર, તાનપુરો, હાર્મોનિયમ, વાયોલિન, સારંગી જેવા અનેક સંગીતના સાધનો જાતે બનાવી દેશ વિદેશમાં પણ મોકલ્યા છે। મને શોખ હતો નાનપણથી, જોયેલું બધું કેમ બનાવે તે, પણ એ જોઈને પછી મને થયેલું કે મારે બી બનાવવું જોઈએ। ત્યાર પછી મેં બહુ હાર્મોનિયમ બનાવેલા, અત્યારે તો બહુ પોયરા આવ્યા ને બહુ શીખી ગયા, કોઈ વગાડતા બી થઈ ગયા, કોઈ કમાતા બી થઈ ગયા, પણ હવે એ તો એ લોકોની પર છે ને, એ લોકો મહેનત કરી। જેફ વયની ઉંમરે પણ સંગીતનું આ હુન્નર અનેક યુવાનોની સાથે બાળકોને પણ અહીં ખેંચી લાવ્યું છે। 5 વર્ષની ઉંમરથી લઈને 50 વર્ષ સુધીના આધેડ પણ વિવિધ પ્રકારના વાદ્યો અને સંગીતના સૂર શીખવા વર્ષોથી પ્રભુકાકા જોડે આવે છે અને તેમના ભારતીય સંસ્કૃતિને જીવંત રાખનારા આ અનોખા પ્રયાસને બિરદાવી રહ્યા છે। હું હાર્મોનિયમમાં અલંકાર, રાગ,
લહેરા વગેરે શીખું છું. દાદા દરેક પોતાની પાસે જે વિદ્યાર્થી આવે છે એમની પાછળ પર્સનલ ધ્યાન આપે છે, દરેક સંગીતની બારીકાઈ શીખવે છે, જે નાની મોટી ભૂલો થતી હોય તેને સુધારીને એમને પૂરતું માર્ગદર્શન આપે છે. ફ્રી ઓફ ચાર્જ દાદા બધાને શીખવે છે, અને એટલે પછી મેં 2 વર્ષ પહેલાં ચાલુ કર્યું. દર રવિવારે હું આવું છું અહીંયા. માત્ર 3 વર્ષની નાનકડી ઉંમરે પિતા પાસેના હાર્મોનિયમને રમકડાની જેમ રમતા રમતા વગાડતા થયા. 6 ધોરણથી ભણતર છોડી બંગાળમાં નોકરીએ જડ્યા અને ત્યારબાદ 50 વર્ષની ઉંમરે ફરીથી સંગીતનો પ્રેમ બહાર આવ્યો. તેમના સંગીત પ્રેમને કારણે દેશના પ્રથમ પ્રધાનમંત્રી મોરારજી દેસાઈએ સુરત મુલાકાત દરમિયાન તેમનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું અને સારંગી ભેટમાં આપી હતી, જે આજે પણ સચવાયેલી છે. સંગીતને માટે બધાને અપીલ કરું કે ભાઈ તમે શીખો, તમારો આનંદમાં દિવસ પસાર થશે, એમાં તમને રોજ નવું નવું જાણવાનું મળશે. અમે કર્યું નથી આ કંઈ, તબલા જ મેં કરેલા, અને તે બી ટાટા મારી 50 વર્ષની ઉંમરે મેં તબલા પર હાથ મૂકેલો, અને તે ભાઈ અને મેં તબલા વાદન અને સંગીત કરેલું. તે વખતે મોરારજીભાઈ એમને ચાંદીની છે તે સારા વીણા આપેલી ને મને સારંગીયા આપેલી. આજની પેઢી જાઝ, રેપ સોંગ વગેરે પશ્ચિમી સંગીત તરફ ન વળી ભારતીય શાસ્ત્રીય તરફ વળે તે માટે પ્રભુ કાકા શ્રેષ્ઠ ઉદાહરણ છે, અને યુવાનોમાં સંગીત પ્રત્યે જોમ વધારવા માટે પ્રભુ કાકાની એકમાત્ર મુલાકાત પૂરતી છે. એજાઝ શેખ, દૂરદર્શન સમાચાર, સુરત. રિયો ઓલિમ્પિકની શરૂઆત પહેલા જ ભારતને વધુ એક ઝટકો લાગ્યો છે. શોર્ટપુટમાં ઓલિમ્પિક માટે પસંદગી પામેલા ઇન્દ્રજીત સિંહ ડોપ ટેસ્ટમાં ફેલ થતા ખળભળાટ મચી ગયો છે. નરસિંહ યાદવ બાદ આ બીજો એથ્લેટ છે જે ડોપ ટેસ્ટમાં ફેલ થયા છે. નાડા દ્વારા 22 જૂનના રોજ ઇન્દ્રજીતનો ડોપ ટેસ્ટ માટે સેમ્પલ લેવામાં આવ્યો હતો. બીજી તરફ રેસલિંગ ફેડરેશન નરસિંહ યાદવના સમર્થનમાં આવ્યું છે અને જણાવ્યું છે કે નરસિંહ યાદવ વિરુદ્ધ ષડયંત્ર રચાયું છે. નોંધનીય છે કે ઇન્દ્રજીત સિંહે આ અંગે સીબીઆઈ તપાસની પણ માંગ કરી છે. સોશિયલ મીડિયામાં આજે કઈ ખબર રહી ચર્ચામાં કયા સમાચારોને લોકો વધુ પસંદ કરી રહ્યા છે અને ટ્વિટર યુટ્યુબ પર હાલનો ટ્રેન્ડ શું ચાલી રહ્યો છે, નજર કરીએ સોશિયલ મીડિયાના હાલચાલને રજૂ કરતા આ અહેવાલ પર. આજે કારગિલ વિજય દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરી દેશના જવાનોએ બતાવેલી બહાદુરીને બિરદાવી હતી અને દેશમાં છેલ્લા શ્વાસ સુધી લડનારા બહાદુર સપૂતોને શ્રદ્ધાંજલિ આપી હતી. તો બીજી તરફ રક્ષામંત્રી મનોહર પારીકરે પણ ટ્વીટ કરી જવાનોની બહાદુરી અને બલિદાનને સલામ કર્યા હતા. તો નાણામંત્રી અરુણ જેટલીએ પણ કારગિલ વિજય દિવસે ટ્વીટ કરી જવાનોને સલામ કર્યા હતા. ટ્વિટર પર હેશટેગ કારગિલ વિજય દિવસ ખૂબ ટ્રેન્ડ કરી રહ્યો છે. તો કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહ, મનસુખ માંડવિયા, સ્મૃતિ ઈરાની અને મુખ્તાર અબ્બાસ નકવીએ પણ ટ્વિટર પર ટ્વીટ કરી શહીદ સપૂતોને સલામી આપી હતી. રેલવે મંત્રાલયે ટ્વિટર પર એક ફોટો સ્ટોરી પોસ્ટ કરી છે જેમાં જમશેદપુરના ટાટાનગરના પ્લેટફોર્મ નંબર 1નું કામકાજ પૂરજોશમાં ચાલી રહ્યું હોવાનો ઉલ્લેખ છે. આ સ્ટેશનેથી લાંબા અંતરની અનેક ટ્રેનો પસાર થાય છે, પરંતુ પ્લેટફોર્મ નંબર 1 નાનું હોવાને કારણે 24 કોચ ધરાવતી ટ્રેન માટે આ પ્લેટફોર્મ નાનું પડતું હતું, જેથી હવે તેને વિસ્તારવાનું કામકાજ પૂરજોશમાં ચાલી રહ્યું છે. તો બોલીવુડના મેગાસ્ટાર અમિતાભ બચ્ચને પોતાના ફેસબુક પેજ પર પિતાના એ શબ્દો લખ્યા છે જેમાં દોડતી ભાગતી જિંદગીનો ઉલ્લેખ છે. તેમણે લખ્યું છે કે એક અજીબ સી દોડ હૈ યે જિંદગી, જીત જાઓ તો કઈ અપને પીછે છૂટ જાતે હૈ ઔર હાર જાઓ તો અપને હી પીછે છોડ જાતે હૈ. અમિતાભની આ પોસ્ટને હજારો લોકોએ લાઇક કરી છે અને અસંખ્ય લોકોએ તેને શેર કરી છે. આજે કારગિલ વિજય દિવસ છે ત્યારે યુટ્યુબ પર કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા જવાનોને સલામી આપતા અને તેમના બલિદાનને બિરદાવતા સોંગ ખૂબ જોવાઈ રહ્યા છે. આવો કારગિલના શહીદ બહાદુરો માટે આલેખાયેલા ગીત દ્વારા આપણે પણ આપીએ. ખામોશ હૈ જો યે વો સદા હૈ, વો જો નહીં હૈ વો કહ રહા હૈ. સાથીઓ તુમકો મિલે જીત હી જીત સદા, બસ ઇતના યાદ રહે એક સાથી ઓર ભી થા. જાઓ જો લોટ કે તુમ ઘર હો ખુશી સે ભરા,
बस इतना याद रहे, एक साथी और भी था। बस सोशल मीडिया डेस्क, दूरदर्शन समाचार, अहमदाबाद। तो आज साथ मिड डे न्यूज यही समाप्त करिए। नमस्कार।